બ્રેક ભાગ આગળ વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના વધરાળ ગામની સીમમાં આવેલ ખેતરમાં બપોરના સમયે ઝૂલતા વીજ વાયરોમાંથી તણખ રાખડતા ઘઉંનો તૈયાર થયેલ પાક સ્વાહા. પ્રાંતિજના વધરાળ ખાતે આવેલ પ્રવીણભાઈ અમૃતભાઈ પટેલ તથા નાથાભાઈ સુખાભાઈ પટેલના ખેતરમાં બપોરના સમયે તેમના ખેતરમાં તૈયાર થયેલ પાકમાં તેમના ખેતર ઉપરથી પ્રસાર થતી વીજ લાઇનમાંથી તણખ લાખડતા ઘઉંના ખેતરમાં આગ પકડાઈ હતી. તો જોત જોતામાં આગે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા ખેતરમાં રહેલ તૈયાર થયેલ પાક બળી ગયો હતો, જેમાં પ્રવીણભાઈ અમૃતભાઈ પટેલના 3 વીઘા અને નાથાભાઈ સુખાભાઈ પટેલના 2 વીઘા ઘઉં બળીને સ્વાહા થઈ ગયા હતા. તો આગ લાગવાની જાણ પ્રાંતિજ ફાયર ટીમને કરવામાં આવતા પ્રાંતિજ ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને આગ ઉપર પાણીનો મારો ચાલુ કર્યો હતો. તો પાણીના મારાને લઈને પાસે આવેલ અન્ય ખેડૂતોના ઘઉં બચી ગયા હતા. તો ખેડૂતો દ્વારા પ્રાંતિજ વીજ તંત્રમાં અનેકવાર રજૂઆતો કરવા છતાં વીજ કંપની દ્વારા કોઈ પગલાં ન લેવાતા હાલ તો ઘઉંનો તૈયાર થયેલ પાક ખેડૂતોના હાથમાં આવેલ કોરિયો વીજ તંત્રના પાપે સીનવાઈ ગયો છે. તો આગના સમાચાર વાયુ વેગે ગામમાં તથા આજુબાજુના ગામમાં વાયુ વેગે પ્રસરી જતા લોકોના ટોરે ટોરા ખેતરમાં દોડી આવ્યા હતા. તો હવે જોવાનું એ રહ્યું કે સરકાર કે વીજ કંપની દ્વારા ખેડૂતોને થયેલ નુકસાનની રકમ ભરપાઈ આપવામાં આવશે કે કેમ, એ તો હવે જોવું જ રહ્યું. સંજય રાવલ સાથે કારુશી રાઠોડ, ZS TV પ્રાંતિજ. આજે અમારા ઘઉં ખેતરમાં વાયેલા એ ત્યાં GB વાયરો જવાથી તંખલા બે વાયર ભેગા થતા બે તંખલા કરતા અમારા ઘઉં હળગેલા બરાબર. અમે વારંવાર એમને રજૂઆત કરી હતી, એમને અરજી આપી હતી, તો એ લોકો રિપેરિંગ કામ માટે આવ્યા નહીં. એમાં અમારા બોનના પણ પાઇપને પણ નુકસાન થયું છે. અડગે હારા 3 વીઘા જેવા ઘઉં આશરે અડગેલા છે બરાબર. અને એ લોકો અમે વારંવાર કહેવાથી તો પણ એ લોકો આવતા નહીં રિપેરિંગ કરવા, તેથી અમારે નુકસાન ભોગવવાનું આવ્યું. આજ રોજ બપોરના ટાઈમે અમારા ખેતરમાં GB લાઇન જાય છે, એમાં GB લાઇનના વાયરો ઘણા ઢીલા હોવાથી 2 વાયરો અડકવાથી અગ્નિ પેદા થઈ અને અમારી અને બાજુમાં ભાઈ પીનાભાઈના ઘઉંમાં આગ લાગવાથી લગભગ 5-1 વીઘા ઘઉં અમારા બંનેના બળી ગયા છે. આજે અમારા તૈયાર થયેલા ઘઉં અમારો તૈયાર આવેલો કોરિયો નીકળી ગયો છે. એટલે સરકાર જો આ માટે કોઈ વિનંતી કરીએ છીએ કે જો સરકાર આ માટે કોઈ રાહત આલે, બોર્ડ આ માટે કોઈ રાહત આલે, તો અમે સરકારને વિનંતી કરીએ છીએ, બોર્ડને વિનંતી કરીએ છીએ. બોર્ડમાં આ અંગે જાણ કરેલી તમે પહેલાં? બોર્ડમાં આ બાબતે જાણ કરેલી કે વાયર ઢીલા છે અને તમે એને રિપેર કરજો, પણ એમાંનું કંઈ થયું નથી. આ દિન સુધી કોઈ સર્વિસ કરવા કે રિપેર કરવા કોઈ આવ્યું નથી. આ ગઈકાલે બનેલું?